નમસ્તે મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાને લઈને મોટી જાહેરાત છે તે આજે કરવામાં આવી છે। ખેડૂતને નવમો હપ્તો છે તે 2 દિવસમાં મળશે। કઈ તારીખે મળશે આ અંગેની ઓફિશિયલ જાહેરાત કૃષિ મંત્રી દ્વારા કરવામાં આવી છે। સાથે સાથે એક આંકડો પણ સામે આવી રહ્યો છે કે 27 લાખ ખેડૂતો છે જેમને નવમો હપ્તો છે તે નહીં મળે। આ અંગેની તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે, તો થોડો ટાઈમ કાઢી આજનો વિડીયો છે તેને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાને લગતી કોઈ પણ માહિતી તમારે મેળવી તો ચેનલ ઉપરનું પ્લેલિસ્ટ કિસાન સન્માન નિધિ યોજનામાં જશો તો ત્યાંથી આ યોજનાને લગતી તમામ માહિતી છે તે તમને મળી જશે। મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો। મિત્રો, પીએમ કિસાન યોજનાનો નવમો હપ્તો છે તે 2 દિવસમાં મળવાનો છે। આ અંગેની ઓફિશિયલ જાહેરાત છે કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર દ્વારા આજે જ કરવામાં આવી છે। આ યોજના હેઠળ અત્યાર સુધી 8 હપ્તા મળી ગયા છે, એટલે કે કુલ 16,000 રૂપિયા છે તે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતના ખાતાની અંદર આવી ગયા છે। બીજી બાજુ 27 લાખ ખેડૂતો એવા છે જેમને આ નવમો હપ્તાની રકમ છે તે નહીં મળે। જેના કારણે આ રકમ છે તે નહીં મળે તો આધાર કાર્ડ લિંક ન હોવું, બેંક ખાતું બંધ થવું, બેંક છે તે મર્જ થઈ જવી, ઘણી બધી બેંક છે તે મર્જ થઈ ગઈ છે। એના પરિણામે આઈએફસી કોડ છે તે બદલાણા છે। જો મર્જ થયેલી બેંકનું તમે ડિટેલ આ યોજનાની અંદર આપી હશે પણ તમને આ યોજનાનો લાભ છે તે હવે નહીં મળે। સ્પેલિંગની અંદર ભૂલ થવી, રજીસ્ટ્રેશનની વિગત ખોટી આપવી, ટેક્સ ભરતા હોય તેવા ખેડૂતને પણ આ લાભ નહીં મળે। આવી બધી ભૂલો થવાના કારણે 27 લાખ ખેડૂતો છે જે આ યોજનાથી વંચિત રહી ગયા છે। આવી વિગત ખોટી હોય તો તમે તાત્કાલિક આવી ભૂલો છે તે સુધારી લો। આના માટે તમારે નજીકની કિસાન કચેરીએ જવું અથવા તો ઓનલાઈન કિસાન સાઇટની અંદર હેલ્પ ડેસ્ક કરીને ઓપ્શન છે ત્યાંથી જઈને પણ તમારી જે ભૂલ છે તે ત્યાં તમે દર્શાવશો તો પણ તમને ઓનલાઈન સુધારો છે તે આ યોજનાના અધિકારી દ્વારા કરવામાં આવશે। મિત્રો, આ તમામ અંગેના વિડીયો છે તે પ્લેલિસ્ટ ઉપરથી મળી જશે, તો તેના વિશેની આપણે વધુ ચર્ચા છે તે નહીં કરી। આ અંગેની તમામ માહિતી આપણે અગાઉ આપેલી છે। હવે ખાસ જોઈ તો અહીંયા તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી દ્વારા કિસાન સન્માન નિધિ યોજનાનો નવમો હપ્તો છે તે 9 ઓગસ્ટ 2021 ને સોમવારના રોજ 12:30 વાગે ડીબીટી દ્વારા દરેક ખેડૂતના ખાતાની અંદર ટ્રાન્સફર છે તે કરવામાં આવશે। આની ઓફિશિયલ માહિતી છે તે નરેન્દ્રસિંહ તોમરે ટ્વિટર ઉપર આપી છે। તો 2 જ દિવસની અંદર સોમવારે ખેડૂતને હપ્તો મળવાની છે તે શરૂઆત થઈ જશે। દરેક ખેડૂતના ખાતામાં સોમવારે જ રકમ જમા થઈ જાય એવું શક્ય નથી, પરંતુ 5 દિવસની અંદર બધા જ ખેડૂતના ખાતામાં આ હપ્તાની રકમ, નવમા હપ્તાની રકમ 2,000 છે તે જમા થઈ જશે। આનું લાઈવ પ્રસારણ છે તે પણ કરવામાં આવશે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડીબીટી દ્વારા ખેડૂતના ખાતામાં જે આ રકમ ટ્રાન્સફર કરશે તેનું લાઈવ પ્રસારણ છે તે પણ તમે અહીંયા જે લિંક આપેલી છે કે pmevent.ncog.gov.in ઉપર જઈને તમે આનું લાઈવ પ્રસારણ છે તે પણ જોઈ શકશો।